ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, મોન્સૂન સ્પેશિયલ પત્તરવેલના પાન હવે તો એકદમ સરસ મળે છે અને એકદમ ફ્રેશ, આમ જોઈને ખાવાનું મન થઈ જાય. તો આજે આપણે એની જ એક સરસ રેસીપી બનાવીશું અને જે ફટાફટ બની જાય, પાના ચોપડવાની ઝંઝટ પણ ના કરવી પડે અને તમે સ્ટોર પણ કરી શકો. તો એના માટે સૌથી પહેલાં પાનાને ધોઈને સાફ કરી અને એની આવી રીતે નસો કાઢી લેવાની છે, એટલે કે સોફ્ટ થઈ જાય. જો જેટલી મોટી હોય એની બહુ કાઢવાની જરૂર નથી. હવે એને તમારે આવી રીતે ફોલ્ડ કરીને કટ કરી લેવાના. બને તો પાના એકદમ ફ્રેશ અને સરસ લેજો, એટલે આ રેસીપી બહુ સરસ બને અને તમને સમારવા કે કાપવામાં બહુ તકલીફ ના પડે. તો બસ, તો એને તમારે આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાના છે. ફ્રેન્ડ્સ, પાના જેટલા ફ્રેશ અને કૂણા હશે ને એટલા સમારવામાં પણ બહુ ઇઝી થશે અને જ્યારે તમે આ રેસીપી બનાવશો ને તો એકદમ સરસ બનશે. જો કેટલા ઇઝીલી કપાઈ જાય છે ને એનો એકદમ કલર ગ્રીન છે અને બહુ જ સરસ સોફ્ટ પાના છે. બસ જો આ રીતે બધા જ પાના સમારી લેવાના છે. મેં 250 ગ્રામ આ પત્તરવેલના પાના લીધા હતા. એની સામે 250 ગ્રામ ચણાનો લોટ લેવાના છે. એમાં 1 ચમચી જેટલા આપણે તલ ઉમેરવાના છે, 1 નાની ચમચી હળદર ઉમેરવાના છે, 1 ચમચી આપણું લાલ મરચું ઉમેરવાના છે, અંદર 2 ચમચી આપણે ગરમ મસાલો ઉમેરવાના છે, ધાણા જીરું ને ગરમ મસાલો ભેગો હોય એનો, 1 ચમચી હિંગ, 1 ચમચી અજમો અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરવાના છે. અને એની સાથે આપણે અંદર 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ, આદુ મરચાં અને લસણની પેસ્ટ તમારા સ્વાદ પ્રમાણે મેં 2 ટેબલસ્પૂન જેટલી લીધી છે. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. 1 નાની ચમચી આપણો બેકિંગ સોડા, એનાથી વવરે નહીં, એટલે કે લાગે નહીં ગળામાં. પહેલાં બધું બરાબર મિક્સ કરી લેવાનું અને આ 50 ગ્રામ જેટલો ગોળને મેં પાણીમાં ઓગાળીને ગરમ કરી લીધું હતું, એ પાણી અંદર ઉમેરવાનું. આમ તો આપણે પત્તરવેલના પાન બનાવીએ ને એમાં આપણે આંબલીનો પલ્પ ઉમેરતા હોય છે, પણ મેં લીંબુનો રસ એટલે ઉમેરવાનો છે કે આ રેસીપીમાં એને ક્રિસ્પી બનાવવાની છે આપણે. હવે આ બેટર તૈયાર થઈ જાય ને એમાં ધોઈને રાખેલી આ ભાજી, એટલે કે જે આપણા પત્તરવેલના પાના હતા એ કાપેલા, એ તમારે ઉમેરી દેવાના. આમ તો તમે લોટ સાથે પહેલાં નાખીને પછી પાણી ઉમેરો ને તો પણ ચાલે, પણ મારે આ બેટરને થોડું સાઈડ ઉપર કાઢવું હતું. મારે 2 પાના તળીને બનાવવાના હતા, એટલે બસ આ રીતે આખું મિક્સર તમારે રેડી કરવાનું છે. હવે એક ગ્રીસ કરેલી થાળીમાં આને સેટ કરી દેવાનું. જો કેટલી ઇઝી મેથડ છે, ના પાનાને ચોપડવાના કે ના વીંટા વાળવાના, કશું જ નહીં, એકદમ ફટાફટ બની જાય એવું છે. બસ એને આખી થાળીમાં આવી રીતે સ્પ્રેડ કરી અને ઉપર તમારે તલ ભભરાવી દેવાના છે. તો છે ને ઇઝી મેથડ. બસ આ જ રીતે આપણે હવે તલ ભભરાઈ અને એને બાફવા મૂકવાના છે. ફ્રેન્ડ્સ, થાળી મોટી છે એટલે ઢોકળિયામાં તો નહીં આવી રહી, એટલે મેં તપેલામાં આવી રીતે પાણી મૂકી અને હવે એમાં હું આ થાળી મૂકીશ અને 20 મિનિટ સુધી તમારે બાફવાનું છે. આ રેસીપીમાં એક વાત યાદ રાખવાની કે લોટ અને પાના એક સરખા લેવાના, એટલે ટેસ્ટમાં કોમ્પ્રોમાઇઝ ના કરવું પડે. 20 મિનિટ થઈ ગઈ છે. હવે આ થાળીને બહાર કાઢી લો. હવે જો તમારે એને ઓઇલ ફ્રી ખાવા હોય, બહુ જ ઓછા તેલમાં, તો બસ તમારે આને કટ કરી અને રાઈ ને તલ મૂકી અને એને વઘારી લેવાના છે અને તમારી એકદમ સરસ રેસીપી રેડી થઈ જશે. પણ આપણે એવું નથી કરવાના, આપણે 2-3 દિવસ સચવાય એ રીતે રાખવાના છે. તો એને એકદમ ઠંડી પડવા દેવાની. ઠંડી પડ્યા પછી તમારે આવી રીતે એને કટ કરી લેવાની. જો એના લેયર્સ કેટલા સરસ બન્યા છે અને કોઈ પણ ઝંઝટ વગર, પાના ચોપડવાની કે કશી જ ઝંઝટ વગર એક સરસ રેસીપી રેડી થઈ જશે. તો હવે આ થઈ ગયા છે. હવે એને આપણે તળી લેવાના છે અને તળવાના છે એટલે મીડિયમથી લો ફ્લેમ ઉપર તમારે થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. આમ તો રેસીપી રેડી છે એટલે કોઈ કચાશ નથી રહેવાની, પણ થોડું ક્રિસ્પી લેયર થાય એટલે બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર તમારે એને થોડા લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી તળવાના. ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ચા કે કોફી સાથે તમે આ રેસીપી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. જો એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈએ. આ રીતે તમારે બધા જ જે પાના છે એ તમારે આવી રીતે તળી લેવાની છે. ઓછી મહેનતમાં સરસ નાસ્તો બનશે અને તમે એને 2-3 દિવસ સાચવી પણ શકશો. જો હું તમને અંદર તોડીને પણ બતાવું કે કેટલા સરસ છે. બહારનું લેયર ને અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી. તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.